હે જગતના નાથ, આ મા બાપ વગરના દીકરાની જવાબદારી મને સોંપી છે, તો એને પૂરી કરવાનું બળ પણ તું જ દેજે મારા નાથ. નથી હું એનું કુળ જાણતો કે નથી જાણતો એનો વંશ, નથી મને ખબર એની નાત કે જાતની, પણ તારે દ્વારે આ દીકરાનો જન્મ થયો છે એટલે તારો વંશ માની એનું નામ ગોવિંદા ઠાકોર રાખું છું. પ્રભુ, આ તારા નામની તું જ લાજ રાખજે મારા નાથ, તું જ લાજ રાખજે. એને જતન કરીને જાળવનારી જશોદા અને વાલ કરનાર વાસુદેવ મળી રહે અને તારું નામ ગોવિંદા ઠાકોર એ જગત આખામાં ઉજળું કરીને દેખાડે એટલી દયા કરજે મારા નાથ, એટલી દયા કરજે. બાબા, બાબા, આ કુમળા ફૂલને રડાવીને તમે ભગવાનની ભક્તિ કરો છો? બેન, આ કુમળા ફૂલને ચાલુ રાખનાર તો આ ભગવાન સિવાય કોઈ નથી. 6 મહિના પહેલા જ પ્રભુના દ્વારે આ દીકરાનો જન્મ આપી કોઈ અજાણી બાઈ તો સ્વર્ગે સીધાવી ગઈ. અને એનો બાપ? ભગવાન જાણે એનો બાપ કોણ છે. ગામ આખામાં ફરી ફરીને તપાસ કરી પણ કોઈ ન મળ્યું. અરે ભાઈ, આ ભગવાને ખરો છે, જ્યાં ભર્યા ભંડાર દે છે ત્યાં પારણે ઝુલનાર નથી દેતો. તમારી વાત સાચી છે બાબા, મારી જ વાત કરું, ભગવાને બધું જ આપ્યું છે, શેર માટેની ખોટ રહી ગઈ. એક ગોઝારા અકસ્માતમાં અમારી પત્નીને પેટના ભાગમાં ગંભીર ઈજાઓ થઈ અને એનો જીવ બચાવવા અમારે એનું ગર્ભાશય કઢાવી નાખવું પડ્યું. બાબા, આ વગડામાં તમે એકલા છો, આ છોકરાને કઈ રીતે ઉછેરશો? એને મારા મિત્ર દોલતરાયને સોંપી દો, છોકરાને બાપ મળી જાય અને તમારા માથેથી ભાર ઉતરે. ભરતે મારા મનની વાત કહી દીધી. બાબા, આ ફૂલ અમને આપી દો, હું એને જિંદગીમાં એક કાંટો પણ નહીં વાગે એટલું વચન આપું છું. હા બાબા, હું એને જશોદાની જેમ ઉછેરીશ, આ ફૂલના જાજા જતન કરીશ. બેન, તમારા જેવા ખાનદાન માવતર મળે તો બાળકનું જીવન અને ભવિષ્ય સુધરી જાય તો હું એ જાણું છું, અને મારી ઈચ્છા પણ એવી છે. પણ કાલે ઉઠીને સગો બાપ ગોતતો ગોતતો આવે તો એને હું શું જવાબ દઉં? બાબા, અમારું કાર્ડ રાખો, ભગવાનની સાક્ષીએ હું તમને વચન આપું છું, જ્યારે પણ એનો સગો બાપ આવશે ને ત્યારે હું એને એનો દીકરો સોંપી દઈશ. હે પ્રભુ, પ્રભુ, મેં તો મારો ધર્મ નિભાવ્યો છે, આ તારા પૂજારી અને આ બાળકની લાજ રાખજે, એની રક્ષા કરજે મારા નાથ, એની રક્ષા કરજે. બેન, આ દીકરાની નાતજાત કે એના મા બાપ એ મને ખબર નથી, પણ એનો જન્મ મારા ઠાકોરના દ્વારે થયો હતો એટલે એનું મેં મારા પ્રભુની પ્રસાદી સમજી મેં જ એનું નામ ગોવિંદા ઠાકોર પાડ્યું હતું. અને આ ગોવિંદાને, આ ભગવાને તમારું વાંચ્યા મેણું માંગવા માટે ભેટ આપી છે. લે બેન, તે બેન, અને આ ભગવાનની સાક્ષીએ મને એક વચન આપો, તમે મારા ગોવિંદા ઠાકોરનું નામ નહીં બદલો, નામ નહીં બદલો. અરે બાબા, હું ભગવાનની સાક્ષીએ તમને વચન આપું છું, આ બાળકનું નામ ગોવિંદા ઠાકોર જ રહેશે, મારો ગોવિંદા ઠાકોર.
બન્યો રામ પૂજારી Ha ha ha.